નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. ડેટા સ્ટ્રક્ચરની અંદર આજનો આપણો ટોપિક છે ટાઈમ કોમ્પ્લેક્સિટી. કોઈ પણ અલ્ગોરિધમ છે આપણે બનાવીએ કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે, તો એની ટાઈમ કોમ્પ્લેક્સિટી કઈ રીતના ફાઇન્ડ કરવી અને ટાઈમ કોમ્પ્લેક્સિટી છે શું, એ વસ્તુ આજે આ વિડીયોની અંદર જોશું આપણે. જનરલી તમારો જે પ્રોગ્રામ રન થાય, બરોબર, કોઈ અલ્ગોરિધમ મેં બનાવ્યો, એ અલ્ગોરિધમને રન કરવા માટે કેટલો ટાઈમ લાગશે, એ વસ્તુ ફાઇન્ડ કરવા માટે ટાઈમ કોમ્પ્લેક્સિટીનો કોન્સેપ્ટ છે એ ડેટા સ્ટ્રક્ચરની અંદર મૂકવામાં આવ્યો. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ નંબર ઓફ સ્ટેપ્સ રિક્વાયર્ડ. બરોબર, જો આ ફર્સ્ટ તમે શું લખેલું, ધ નંબર ઓફ સ્ટેપ રિક્વાયર્ડ, કે કોઈ અલ્ગોરિધમ મેં બનાવ્યો છે એની અંદર કેટલા સ્ટેપ્સ છે એ જરૂરી છે to solve the entire problem using some efficient algorithm. કોઈ પણ અલ્ગોરિધમ મેં બનાવ્યો છે એની અંદર નંબર્સ ઓફ સ્ટેપ્સ કેટલા છે જેથી મારો જે પર્ટિક્યુલર પ્રોગ્રામ છે એ વ્યવસ્થિત રીતે અને કોઈ પણ પ્રકારના લોડ લીધા વગર ચાલે, એ વસ્તુ તમારે આવશે ટાઈમ કોમ્પ્લેક્સિટીની અંદર. બરોબર, ત્યારબાદ કે ટાઈમ કોમ્પ્લેક્સિટી ફાઇન્ડ કઈ રીતના થાય, આ એની ફોર્મ્યુલા છે. T of P means time complexity, C plus TP instance. C means compile time, કે તમારો જે અલ્ગોરિધમ છે એની અંદર કમ્પાઇલ ટાઈમ કેટલો છે E, પ્લસ TP means રન ટાઈમ, એટલે કમ્પાઇલ ટાઈમ પ્લસ રન ટાઈમ, એ બે વસ્તુનો તમે એડિશન કરો તમે એટલે તમને ટાઈમ કોમ્પ્લેક્સિટી છે એ મળી જાય. આ બેઝિક કોન્સેપ્ટ યાદ રાખવું હોય તો ટાઈમ કોમ્પ્લેક્સિટીમાં રન ટાઈમ પ્લસ કમ્પાઇલ ટાઈમ. બરોબર છે. ત્યારબાદ એક એક્ઝામ્પલ લઈએ આપણે. આ એક સિમ્પલ અલ્ગોરિધમ સમનો બનાવેલો છે, એની અંદર બે પેરામીટર પાસ કર્યા છે. હવે આપણે 1 by 1 લાઈન છે એ જોતા જશું અને કઈ લાઈનમાં કેટલો ટાઈમિંગ લાગશે એ વસ્તુ જોવાની છે. બરોબર, પહેલો છે સમ ફંક્શન બનાવ્યું છે, એની અંદર બે પેરામીટર પાસ કર્યા છે A અને N. આ એક્ઝામ્પલ છે, તો એ કેટલો ટાઈમ લેશે. બરોબર, પહેલા સમની અંદર જશે તમારું કમ્પાઇલર. બરોબર, અહીંયા તમારે એનું ફંક્શન સ્ટાર્ટ થશે એટલે કમ્પાઇલર જશે તમારું અહીંયા એસ ઇઝ ઇક્વલ ટુ 0. બરોબર, એ લાઈન આખી ચેક કરશે કેટલો ટાઈમ લેશે, તો કે એ લેશે 1 યુનિટ ટાઈમ. બરોબર, કારણ કે એક વેરિયેબલ લીધેલો છે એટલા માટે. બે વેરિયેબલ લીધા હોય તો એ પ્રમાણેના એના જે ટાઈમિંગ્સ છે એ વધતા જાય. ત્યારબાદ તમારું કમ્પાઇલર આવશે ફોર લૂપમાં. ફોર લૂપની અંદર જો 3 વસ્તુ લીધેલી છે, i ઇઝ ઇક્વલ ટુ 0, i લેસ દેન n અને i પ્લસ પ્લસ. અહીંયા તમારી લાઈન પહોંચશે બરોબર રન થવા માટે, તો અહીંયા કેટલો ટાઈમ લેશે, તો કે અહીંયા લેશે તમારો n પ્લસ 1 ટાઈમ. બરોબર છે. હવે ઇન કેસ ફોરની અંદર ફોર લૂપ હોય આ રીતની, બરોબર છે, તો કઈ રીતના ટાઈમિંગ કાઉન્ટ કરો, તો કે આ ફોર લૂપ આવશે તમારી. બરોબર, એની અંદર કાઉન્ટ્સ આવશે બીજો અને n પ્લસ 1. બરોબર, આ રીતનું ઇનકેસ એક્ઝામ્પલમાં ક્યાંય આપેલું હોય તોની વાત છે. આ તો અત્યારે જસ્ટ આપણે એક્ઝામ્પલ છે એ સોલ્વ કરીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ આવે કાઉન્ટ્સ. ફોર લૂપનો કાઉન્ટ સ્ટાર્ટ થશે, ત્યારબાદ એની અંદરનો જે કોડ છે એ કોડ તમારો કમ્પાઇલર છે એ ચેક કરશે. ત્યારબાદ એ જોશે અહીંયા કે અહીંયા કઈ રીતનું કેટલું યુનિટ ટાઈમ લેશે, તો કે અહીંયા છે n યુનિટ ટાઈમ્સ છે એ લેશે. આમાં જો કોઈ વેલ્યુઝ છે એ ફિક્સ નથી આપેલી, s પ્લસ a ઓફ i. ઉપરથી એને ડેટા મળે, એ ડેટા તમારો અહીંયા એરેમાં શિફ્ટિંગ થાય. બરોબર, એટલે એ પ્રમાણે એની એનની વેલ્યુ છે એ ડિસાઇડ થાય. બરોબર, ત્યારબાદ તમારો કાઉન્ટ્સ પૂરો થશે. કાઉન્ટ્સની બહાર છે શું આપેલું છે, રિટર્ન s. તો રિટર્ન s છે એ કેટલા યુનિટ ટાઈમ લેશે, તો કે 1 યુનિટ. બરોબર, ત્યાં આપણો અલ્ગોરિધમ છે એ પૂરો થઈ ગયો. હવે ફાઇનલ છે આપણે એનો ટાઈમિંગ શોધીએ આપણે. બરોબર, n કેટલા આપેલા છે, તો કે 2, એટલે અહીંયા આવી જશે 2n. 1 કેટલા આપેલા છે, 1
2 અને 3 એટલે 2n+3 બરાબર. આ આપણી ટાઈમ કોમ્પ્લેક્સિટી છે, આપણે સિમ્પલ ફાઇન્ડ કરી 2n+3. આ જે સમ ફંક્શન જેની ટાઈમ કોમ્પ્લેક્સિટી એટલી થઈ. તમારે 1 by 1 સ્ટેપ્સ છે એ તમારે જોતા જવાના કે એનો ટાઈમ તમારે નક્કી કરતો જવાનો, કેટલા યુનિટ છે એ ટાઈમ લેશે અને છેલ્લે એનો સરવાળો કરી નાખવાનો એટલે તમને ફાઇનલ ટાઈમ કોમ્પ્લેક્સિટી છે એ મળી જશે. સાવ ઇઝીમાં ઇઝી કોન્સેપ્ટ છે ડેટા સ્ટ્રક્ચરની અંદર, બરાબર. ફાઇનલી તમને હું એક ફરીવાર રિવિઝન કરાવી દઉં છું કે શું છે એની અંદર, કે એની અંદર કોઈ અલ્ગોરિધમ બનાવ્યો છે કોઈ વસ્તુ સોલ્વ કરવા માટે, તો કેટલા નંબર્સ ઓફ સ્ટેપ્સ છે એ મૂકેલા છે, જરૂરી છે એની અંદર, કે જેનાથી તમારો પ્રોબ્લેમ છે એ ઇઝીલી સોલ્વ થઈ જાય. એ તમારી ટાઈમ કોમ્પ્લેક્સિટીની ડેફિનેશન. અને બીજું તમારે આવશે કે કમ્પાઇલ ટાઈમ પ્લસ રન ટાઈમ, એટલે એ બે વસ્તુ તમે પ્લસ કરશો એટલે તમને ટાઈમ કોમ્પ્લેક્સિટી મળશે. આ એનું એક્ઝામ્પલ છે. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. કમ્પ્યુટર રિલેટેડ કંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય, પ્રોગ્રામિંગ શીખવાની ઈચ્છા હોય, કોડિંગ શીખવાની ઈચ્છા હોય, અથવા ટેકનોલોજી રિલેટેડ કંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.